વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન. સીટીએમના વેપારીઓ બંધ સાથે વિરોધ નોંધાવ્યો. અમદાવાદના સીટીએમ સર્કલ પરના બેરિકેડ દૂર કરવા વેપારીઓએ બંધ પાડ્યું હતું અને તેને સમર્થન આપ્યું હતું, જેમાં અંદાજે 600થી વધારે વેપારીઓ જોડાયા હતા, જેમાં પોતાના રોજગાર અને ધંધો બંધ રાખી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ટ્રાફિક વિભાગે એક માસથી નેશનલ હાઈવે નંબર 8 પર સીટીએમ સર્કલ પર લાંબા અંતરની બેરિકેડ મૂક્યા છે, જેના લીધે વાહન ચાલકો સહિત સ્થાનિક નાગરિકોને 2-1 કિલોમીટર સુધી ડાયવર્ઝન મળતા તેઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને નાણાં સમયનો પણ વ્યય થઈ રહ્યો છે. ત્યારે શાળામાં જતા બાળકોએ શાળામાં જવામાં હોય ત્યારે પણ લાંબુ ડાયવર્ઝન કાપવું પડતું હોય છે, જેથી કરીને શાળામાં જવામાં પણ મુશ્કેલી વિદ્યાર્થીઓને પણ પડી રહી છે, મુસાફર જનતાને પણ પડી રહી છે અને ટ્રાફિક ભાગ જામમાં અટવાવવું પડે તે પણ એક વધારાનો નફો. આમ સમય અને નાણાંનો વ્યય થઈ રહ્યો છે, જેને લઈને આ જે બેરિકેડ છે તેને દૂર કરવા માટે વેપારી સંગઠનો દ્વારા બંધ પાડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. મારું નામ મહાવીર કુમાર જૈન, ત્યાં સીટીએમ ખાતે હું મેડિકલ સ્ટોર ધરાવું છું અને છેલ્લા 1 મહિનાથી ટ્રાફિક વિભાગ દ્વારા સીટીએમ 4 રસ્તા ઉપર બેરિકેડ નાખીને પૂરો રસ્તો સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવેલ છે, જેથી કરીને લોકો પેદલ પણ એક બાજુથી બીજી બાજુ આવી જાવી શકતા નથી અને એ 4 રસ્તાની આજુબાજુ 9-10 મોટી મોટી સ્કૂલો, જે નામચીન સ્કૂલો આવેલી છે, એમાં ભણતા હજારો વિદ્યાર્થીઓને બહુ જ તકલીફ પડે છે આવવા જવામાં. એમને વાલીઓને છોકરોને મૂકવા જવા માટે સ્કૂલ મૂકવા જવાના, સ્કૂલથી લેવા જવાના, ટ્યુશન માટે લેવા જવાના, ત્યાં સીટીએમ 4 રસ્તાની નીચે એક શાક માર્કેટ, મોટો શાક માર્કેટ આવેલો છે, ત્યાંથી લેડીઝ લોકોને પણ જવા આવવામાં બહુ જ તકલીફ પડે છે. એટલે ટ્રાફિક વિભાગને એક નમ્ર વિનંતી છે કે એવી રીતે અમારી ઉપર અકતરા ના કરે આડેધડ. તમે 6-12 મહિના સુધી સર્વે કરો પછી એને યોગ્ય નિકાલ કરો અને એવી રીતે બેરિકેડ મૂકીને અમારા રસ્તા બંધ ના કરો. અમારે વ્યવસાય ઉપર રોજ જે નોકરી ધંધે જતા હોય એ લોકોને બહુ જ એનો કિંમતી સમય ખરાબ થાય છે અને એટલી મોંઘવારીમાં પેટ્રોલનો બગાડ થાય છે અને નારોલથી નરોડા સુધીની આ જે સીટીએમ જંકશન છે એ મેઇન જંકશન કહેવાય છે. ત્યાંથી સિટીમાં ક્યાંય જવું હોય, તાલુકો રેલવે સ્ટેશન જવું હોય, બસ સ્ટેન્ડ જવું પડે, આ મેઇન રસ્તો કહેવાય છે અને 100થી મોટા રસ્તા 4 રસ્તા છે. એટલે ટ્રાફિક વિભાગને નમ્ર વિનંતી છે કે એનો આયોજન બરોબર એકદમ સારી રીતે કરે, વ્યવસ્થિત રીતે સિગ્નલ ગોઠવે, પોલીસ ટ્રાફિકના DRBના જવાનો ગોઠવે અને એકદમ જે નિયમ હોય છે યાતાયાત વિભાગના એ નિયમ લાગુ કરે અને અમને સાથ સહકાર આપે.